ગુજરાતીના ઘરમાં ઢોકળી તો અવારનવાર બનતી જ હોય છે, પરંતુ જો તમે ઓર્ડિનરી ઢોકળી થઈને કંટાળી ગયા હોય તો આ રેસીપી સ્પેશિયલ તમારા માટે હું લઈને આવી છું, જેનું નામ છે સ્ટફ પોકેટ દાળ ઢોકળી, જે સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ યુનિક રેસીપી છે આ. તો ચોક્કસથી તમે ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે બનાવીએ એક યુનિક રેસીપી. તો સ્ટફ પોકેટ દાળ ઢોકળી બનાવવા માટે મેં અહીં લીધું છે 1 વાડકી ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવવા માટે વાપરીએ છીએ, 2 મીડિયમ સાઇઝના બટાકા જેને મેં મીઠું નાખી અને બાફી લીધા હતા અને ત્યારબાદ મેશ કરી લીધા છે, 1 વાડકી તુવેરની દાળ જેને મેં 15 થી 20 મિનિટ માટે ગરમ પાણીથી પલાળી રાખી છે અને હવે એને બાફી લેવાની છે. ત્યારબાદ મસાલામાં આપણે લઈશું હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, મરચું, રાઈ, મીઠું સ્વાદ પ્રમાણે, જીરું, ખાંડ, હિંગ, લીલા ધાણા, આદુ મરચાંની પેસ્ટ. ત્યારબાદ 1 ફાઇન ચોપ કરેલું ટામેટું, 2 તજના ટુકડા, 1 બાદિયાનું ફૂલ, 3 લવિંગ, 2 લીલા મરચાં જેને મેં આવી રીતના 1ના 2 રીતે કટ કરી લીધા છે, થોડા મીઠા લીમડાના પાન અને લીંબુનો રસ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ જે લોટ લીધો હતો એને એક મોટા બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ એમાં ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી જેટલું તેલ. હવે આપણે બધા મસાલા સરસ મિક્સ કરી લઈશું અને લોટને આવી રીતે મોઈ લઈશું. ત્યારબાદ આપણે જે જનરલી રોટલીમાં જે લોટ બાંધતા હોઈએ છીએ એવી જ રીતનો લોટ બાંધવાનો છે, બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં. હવે બધા મસાલા મિક્સ થઈ ગયા બાદ આપણે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરી અને લોટ એનો બાંધી લઈશું. તો આપણો લોટ હવે ઢોકળી માટે તૈયાર છે. તો એને થોડીક વાર માટે હવે ઉનામાં દઈશું. ત્યાં સુધી હવે આપણે બટાકાનું સ્ટફિંગ કરી લઈશું. તો સ્ટફિંગ બનાવવા માટે હવે આપણે મેશ કરેલા બટાકા એક મોટા બાઉલમાં લઈ લઈશું. હવે એમાં ઉમેરીશું અડધી ચમચી જેટલું લાલ મરચું, આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, લીલા ધાણા, સ્વાદ પ્રમાણે લીંબુનો રસ અને ગળપણ પૂરતી ખાંડ. બધા મસાલા ઉમેરી ગયા બાદ હવે આપણે એને સરસ મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે. આ ટાઈમે તમે એકવાર ટેસ્ટ કરી શકો છો. તમારા ટેસ્ટ પ્રમાણે તમે મસાલા વધતા ઓછા કરી શકો છો. સ્ટફિંગ આપણું એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણો લોટ ઉણાઈ ગયો છે. તો એક આડની પર 1-2 ટીપા તેલના લઈ અને આપણે આડની તેલવાળી કરી લઈશું. ત્યારબાદ થોડોક લોટ લઈને આપણે આવી રીતે એનો લુઓ કરી દઈશું અને આવી રીતે એને મસળી અને એના લુવા નાના નાના કરી દેવાના છે, પૂરી જેટલી સાઈઝના. નાઈફની હેલ્પથી આવી રીતે એને કટ કરી લઈશું. હવે આપણે એક એક કરીને લુવા લઈશું અને એને પૂરી વણી લઈશું. એની મીડિયમ સાઇઝની કરવાની છે આપણે, કારણ કે ઢોકળી બહુ મોટી પણ સારી ના લાગે, એટલે પૂરી કરતાં નાની વણવાની છે. ત્યારબાદ
પૂરી વણાઈ ગયા બાદ હવે એમાં આવી રીતે થોડુંક સ્ટફિંગ લઈ અને એને આવી રીતે વાળી લેવાનું છે સ્ક્વેર શેપમાં. ત્યારબાદ આ પડને પણ આવી રીતે અહીંયા કવર કરી લઈશું અને અહીંયા આંગળીની હેલ્પથી આવી રીતે દબાઈ લઈશું. ત્યારબાદ એને બંને સાઈડ આવી રીતે પાણી લગાવીને અહીંયા ચીપકાઈ દેવાનું છે. એક લેયર પર બીજું લેયર આવી રીતે ચીપકાઈ દઈશું. વ્યવસ્થિત રીતે ચીપકાઈશું અને જેથી કરીને ઢોકળી બનાવતી વખતે એ ખુલી ના જાય. તમે જોઈ શકો છો કે બધી ઢોકળી આવી રીતે આટલા જ શેપમાં બનાવવાની છે અને આટલી સાઈઝમાં બનાવવાની છે. જો તમને પૂરી વણતી વખતે લોટ ઢીલો લાગતો હોય તો તમે અટામણ પણ લઈ શકો છો. કારણ કે આપણે રોટલી જેવો ઢીલો લોટ બાંધ્યો છે. થોડું થોડું સ્ટફિંગ લઈ અને એમાં આવી રીતે ભરી લઈશું. કવર કરી લઈશું એને. બંને સાઈડ પાણી લગાવી દઈશું આવી રીતે અને આવી રીતે ચીપકાઈ દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા પોકેટ આવી રીતે રેડી થઈ જાય છે. તો આ જ શેપના અને આ જ સાઈઝના પોકેટ બનાવી લેવાના છે બીજા પણ આપણે. તો ફ્રેન્ડ્સ, મેં જે પ્રમાણે બતાવ્યું હતું એ પ્રમાણે સ્ટફિંગ ભરીને બધા પોકેટ્સ મેં રેડી કરી દીધા છે. તમે તમારા માપથી જેટલી ઢોકળી બનાવી હોય એ પ્રમાણે ક્વોન્ટિટી વધારી શકો છો. તો અહીં મેં એક કઢાઈ લઈ લીધી છે અને ગેસ ઓન કરી લીધો છે. એ કઢાઈમાં આપણે 3 થી 4 ચમચી તેલ ઉમેરી લઈશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં રાઈ ઉમેરી લેવાની છે. જીરું ઉમેરી લઈશું. તજના ટુકડા, લવિંગ અને બાદિયાનું ફૂલ ઉમેરી લઈશું. મીઠા લીમડાના પાન ઉમેરી લેવાના છે. સારી રીતે સાંતળી લઈશું એને. 1 પિંચ જેટલી હિંગ ઉમેરી લેવાની છે. ત્યારબાદ જે લીલા મરચાં આપણે લીધેલા હતા એ ઉમેરી લઈશું અને ફાઇન ચોપ કરેલું ટામેટું ઉમેરી લેવાનું છે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું. ત્યારબાદ હવે એમાં કેટલાક મસાલા કરી લઈશું. લાલ મરચું, થોડી હળદર, અડધી ચમચી જેટલું મીઠું. ફરી એકવાર સાંતળી લઈશું એને. હવે એમાં બાફીને જે બ્લેન્ડ આપણે કરી હતી દાળ એ ઉમેરી લેવાની છે. હવે દાળ ઉમેરાઈ ગયા બાદ એમાં 2 વાડકી જેટલું પાણી ઉમેરી લેવાનું છે. હવે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ઉકળવા દઈશું અને એમાં થોડોક લીંબુનો રસ અને તમને જે રીતે ગળપણ ફાવતું હોય એ રીતે ખાંડ ઉમેરી લઈશું. આ ઢોકળી ચટપટી જ વધારે સારી લાગે છે એટલા માટે મેં અહીં ગળપણ લીધું છે. તમને જો ગળપણ ના ફાવતું હોય તો તમે એને અવોઇડ પણ કરી શકો છો. હવે હાઈ ફ્લેમ પર દાળમાં એક બોઇલ આવે ત્યાં સુધી એને કૂક થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, ઢોકળી સાદી બનાવો કે સ્ટફ પોકેટ ઢોકળી બનાવો, કોઈ પણ ઢોકળી હોય તો એમાં પાણી ઉકળે પછી જ એમાં ઢોકળી ઉમેરવાની હોય છે જેથી આપણી ઢોકળી એકદમ ફ્લફી થાય. તો હવે તમે જોઈ શકો છો કે આપણું પાણી ઉકળવા લાગ્યું છે. એકવાર મિક્સ કરી લઈશું એને અને જે આપણે પોકેટ્સ રેડી કર્યા હતા એને 1 બાય 1 ઉમેરતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, બધા પોકેટ્સ આપણા ઉમેરી લીધા છે.
બધા પોકેટ્સ ઉમેરી લીધા પછી હવે આપણે એને એકદમ હલકા હાથે હલાવી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું એકદમ અને એને કવર કરી લઈશું 5 થી 7 મિનિટ માટે. 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું કે આપણી ઢોકળી કેટલી સરસ ફૂલી ગઈ છે અને એકદમ ફ્લફી થઈ છે અને સરસ ચડી પણ ગઈ છે. બધા પોકેટ્સ તરીને ઉપર આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, ગેસને હવે આપણે ઓફ કરી લઈશું અને ધાણાથી ગાર્નિશ કરી લઈશું. હવે આપણે એમાં તડકો કરી લઈશું. તો મેં અહીં એક પેનમાં 2 થી 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે લાલ કાશ્મીરી મરચું ઉમેરી લેવાનું છે અને આપણે ઢોકળીમાં ઉમેરી લઈશું અને એનો તડકો કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ઢોકળી હવે એકદમ કલરફુલ થઈ ગઈ છે. હળવા હાથે હલાવી લઈશું એને. તો આ ઢોકળી જેટલી દેખાવામાં સરસ લાગે છે એટલી ટેસ્ટમાં પણ બહુ જ મજેદાર લાગે છે. ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. અત્યારે તમને એનો રસો પાતળો લાગશે, પરંતુ જેમ જેમ એ ઠંડી થશે તેમ તેમ એનો રસો ઘટ્ટ થઈ જશે. તો આ જ કન્સિસ્ટન્સીમાં આપણે એનો રસો રાખીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને મજેદાર સ્ટફ પોકેટ દાળ ઢોકળી. જેટલી દેખાવમાં સરસ લાગે છે એટલી જ ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. તમારા ઘરમાં પણ બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય બાય.